Hello, my dear lovely girls. A very good morning to all of you. Welcome again to my session. So, this is our lecture number 8. Okay, મેં તમને ઓલરેડી પહેલાં કીધું હતું કે 6 લેક્ચર્સ છે એ તમારે બીકોમ સેમેસ્ટર 1ના આવશે. ઓકે, એન્ડ બાકીના જે બે ટોપિક છે જે બીકોમ સેમ 1માં નથી, ઓકે, એ મેં તમને અલગથી આ લેક્ચરમાં કવર કર્યા છે. ઓકે, સો પ્લીઝ તમને એક આ કન્ફ્યુઝન ના થાય કે મેડમે કેમ બીકોમ સેમ 1ના લેક્ચર્સ અપલોડ કર્યા છે. ઓકે, બિકોઝ હજી મેં બધાને ઘણી નોટિફિકેશન આપી છે, મેં સમજાવ્યા છતાં પણ કન્ફ્યુઝન થાય છે કે આવી રીતે તમને લોકોને હજી કન્ફ્યુઝન છે કે બીકોમ સેમેસ્ટર 1ના લેક્ચર્સ કેમ અપલોડ થયા છે બીકોમ સેમ 6માં. ઓકે, સો એટલા માટે બિકોઝ તમારા જે યુનિટ છે એ બેય સેમ છે, એટલા માટે મારે અગેઇન ના બોલવું, એટલે મેં સેમેસ્ટર 1માં જે લેક્ચર્સ અપલોડ કર્યા છે એ તમારા સેમેસ્ટર 6માં કર્યા છે. શું કામ? બિકોઝ તમારા બેયના યુનિટ છે એ સાવ સિમિલર છે, એટલા માટે. ઓકે, સો આઈ હોપ તમને લોકોને આ વસ્તુ ક્લિયર હોય. તો હવે આપણે લાસ્ટ સેશનમાં આપણે ટ્રેનિંગ અને ડેવલપમેન્ટ વચ્ચેનો ડિફરન્સ ઓલરેડી ક્લિયર થઈ ગયો હતો. ઓકે, તો હવે આ સેશનમાં છે ને આપણે લોકો આ મેથડ્સ જોવાના છે. બસ આ બે જ ટોપિક એવા છે કે જે તમારા યુનિટમાં છે અને જે બીકોમ સેમ 1માં નથી. ઓકે, સો દેટ મેં આના અલગથી તમારા માટે સ્પેશિયલ લેક્ચર્સ બનાવી નાખ્યા, સો દેટ તમને લોકોને કોઈ કન્ફ્યુઝન ના થાય. ઓકે, ડન. તમારે આ જ ભણવાનું છે. ઓકે, ડોન્ટ વરી અબાઉટ એટ ઓલ. ઓકે, અને મેં તમને જે મટીરિયલ અપલોડ કરેલું છે વર્ડ ફાઇલમાં, એ તમે ખાસ ઝેરોક્સ કરાવી અને તમારી પાસે રાખી લેજો, બિકોઝ તમને બુક્સ પ્રોવાઈડ નહીં કરે. ઓકે, અને એ જે મટીરિયલ છે એ જ તમારે છેક સુધી સાચવવાનું છે, તમને કામ લાગશે તમારા એક્ઝામમાં. ઓકે, ડન. ક્લિયર ગર્લ્સ? તો આજે આપણે મેથડ સ્ટડી કરવાની છે, ડિફરન્ટ ડેવલપમેન્ટ મેથડ્સ ફોર મેનેજર્સ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સ. ઓકે, મેનેજર્સને અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સને આપણે કઈ રીતે ટ્રેનિંગ આપી શકીએ? તો કે છે ને એની બે ટાઈપની મેથડ છે. એમાં ફર્સ્ટ છે એ ઓન ધ જોબ મેથડ છે અને સેકન્ડ છે એ ઓફ ધ જોબ મેથડ્સ છે. ઓકે, જે ફર્સ્ટ ઓન ધ જોબ મેથડ છે એમાં એક્સપિરિયન્સ મેથડ. હવે ઓલરેડી જે મેનેજર લેવલના હોય, ઓકે, ઓફિસર લેવલના હોય, એ લોકોને થોડો ઘણો એક્સપિરિયન્સ તો હોય જ. તો આ એક્સપિરિયન્સ મેથડમાં એ લોકોએ છે ને શું કરવાનું, એ લોકોએ પોતાનો એક્સપિરિયન્સ શેર કરવાનો. ઓકે, કે એ લોકો આ કંપનીમાં આટલા વર્ષોથી કામ કરે છે તો એ લોકોનો એક્સપિરિયન્સ કેવો છે. આ કેવું એક ટાઈપની ટ્રેનિંગ એ રીતે થાય કે એ લોકો પોતાનો એક્સપિરિયન્સ શેર કરે છે, પોતાના એક્સપિરિયન્સમાંથી જે બીજા મેનેજર્સ હોય, બરાબર, એ પણ કંઈકનું કંઈક નવું શીખે. ઓકે, સેકન્ડ ઇઝ એજ્યુકેશનલ ટ્રેનિંગ મેથડ. સેકન્ડ મેથડ છે એજ્યુકેશનલ ટ્રેનિંગ મેથડ. આ જે મેથડ છે એની અંદર જે એજ્યુકેશન ગેઇન કર્યું છે, ઓકે, મેનેજર્સે જે એજ્યુકેશન લીધું છે, એ લોકોની જે પોસ્ટ છે, ઓકે, એ ટાઈપથી એ લોકોને ટ્રેનિંગ આપશે કે એ લોકોએ જે ભણ્યું છે ને એના જ બેસિસ ઉપર એ લોકોને શું આપશે? ટ્રેનિંગ. હવે ફોર એક્ઝામ્પલ, મેં MBA HRમાં કર્યું હોય તો મારી જે ટ્રેનિંગ હશે એ મને શેમાં મળશે? તો કે HRમાં. ઓકે, હવે મારી ફ્રેન્ડ છે એને MBA માર્કેટિંગમાં કર્યું છે તો એને કેવા ટાઈપની ટ્રેનિંગ મળશે? તો કે માર્કેટિંગ રિલેટેડ. ઓકે, એટલે જેવા ટાઈપનું મેં એજ્યુકેશન લીધું છે ને એવા ટાઈપની મને શું મળશે? ટ્રેનિંગ મળશે મને, એટલે કે મેનેજરને. ઓકે, થર્ડ ઇઝ પ્રોજેક્ટ મેથડ. પ્રોજેક્ટ મેથડમાં કેવું કે છે ને આખું એક પ્રોજેક્ટ, અલગ અલગ જે કંપનીઝ હોય ને એમાં ડિફરન્ટ પ્રોજેક્ટ્સ આવતા હોય. ઓકે, કે એ પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવા માટે અલગથી એક ટીમ ગોઠવે, બરાબર. એ ટીમે છે ને એક અલગ કંપનીમાં છે ને એક પ્રોજેક્ટ ના હોય, 15થી 20 પ્રોજેક્ટ હોય. તો એ લોકોએ શું કર્યું હોય? ડિવાઈડ કરી નાખ્યું હોય. જે પ્રોજેક્ટ હોય ને એ બધી ટીમ વાઇઝ છે ને ડિવાઈડ કરી નાખ્યું હોય કે HRના અમુક ટોપિક્સ કે ટીમ HRના અમુક પ્રોજેક્ટ્સ કે કાંઈ હશે એ બરાબર એ બધા HRના સ્ટુડન્ટ્સને આપી દીધું હશે, પછી HR મેનેજર્સને એને આપી દીધું હશે, પછી માર્કેટિંગ રિલેટેડ કોઈ પણ પ્રોજેક્ટ હશે, ઓકે, એ બધા માર્કેટિંગના મેનેજર્સને કે ઓફિસર્સને આપી દીધું હશે, બરાબર. બિકોઝ કંપનીમાં છે ને બહુ બધા પ્રોજેક્ટ્સ આવતા હોય તો હરેક પ્રોજેક્ટ આવે, બરાબર, એની સ્પેશિયાલિટી વાઇઝ કેવું કે એ લોકો ડિવાઈડ કરે પોતાના એમ્પ્લોઈઝને, બરાબર, અને એ રીતે વર્ક કરે. ડન. તો આને કહેવાય પ્રોજેક્ટ મેથડ. પછી કમિટી અસાઇનમેન્ટ મેથડ. પછી છે ને એક કમિટી ગોઠવે, બરાબર. એક છે ને કમિટી આખી ફોર્મ કરે કે એમાં છે ને હરેક ડિપાર્ટમેન્ટના એક મેનેજર હોય. ઓકે, અને પછી એના ઉપર કેવું કરે? ડિસ્કશન કરે. ઓકે, કે અમારા ડિપાર્ટમેન્ટમાં અત્યારે આવી રીતે કામ ચાલે છે. પછી ફિનાન્સ ડિપાર્ટમેન્ટવાળા હોય તો એ લોકો એમ કહે અમારા ડિપાર્ટમેન્ટમાં આવી રીતે ચાલે છે. ઓકે, પછી માર્કેટિંગવાળા હોય તો એવી રીતે કે, HR વાળા હોય તો એની રીતે કે,
કમિટી. ઓકે, તો કમિટીમાં કેવું હોય કે હરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ એક મેનેજરને બોલાવે. ઓકે, દે નીડ ટુ ડિસ્કસ. એ લોકો શું કરે? ડિસ્કસ કરે. એટલે એને શું કહેવામાં આવ્યું છે? તો કે કમિટી. ઓકે, કમિટીમાં કેવું હોય કે એક્સપર્ટ્સ હોય બધા. ઓકે, પોતાના ફિલ્ડના એક્સપર્ટ્સ હોય અને જુનિયર પણ હોય. એનીથિંગ ઇઝ પોસિબલ. ઓકે, બટ એ લોકો જ્યારે ભેગા મળી અને કોઈ પણ જાતનું ડિસ્કશન કરે છે એને કહેવાય કમિટી અસાઇનમેન્ટ મેથડ. ડન. 5th ઇઝ ટ્રાન્સફર ઓફ પોઝિશન. હવે જ્યારે પોઝિશન છે એ ટ્રાન્સફર થાય છે. ઓકે, હવે ફોર એક્ઝામ્પલ તમને ખબર હશે કે તમારા ફેમિલીમાં કોઈ ગવર્મેન્ટ સર્વન્ટ હશે. ઓકે, કે ગવર્મેન્ટ જોબ કરતા હશે તો કેવું હશે કે એ લોકોને છે ને ટ્રાન્સફર બહુ થતી હશે. પહેલાં એ લોકો અમદાવાદ હશે તો અમદાવાદથી એ લોકોની ટ્રાન્સફર ગાંધીનગર થાય, ગાંધીનગરથી એ લોકોની ટ્રાન્સફર મહેસાણા થાય, મહેસાણાથી એ લોકોની ટ્રાન્સફર સાબરકાંઠા થાય. ઓકે, એવી રીતે અલગ અલગ છે ને ટ્રાન્સફર થતી રહી. ઓકે, તો એ લોકોની જોબ, આને શું કહેવાય? જોબ ટ્રાન્સફર થાય. ઓકે, એટલે હવે આ જે ટ્રાન્સફર છે ને એ સેમ ડિપાર્ટમેન્ટમાં થાય. આજે હવે જો HR ડિપાર્ટમેન્ટ છે. ઓકે, અને હું HR એક્ઝિક્યુટિવ છું તો મારી જે ટ્રાન્સફર થશે ને એ મારી ટ્રાન્સફર બીજા ડિપાર્ટમેન્ટમાં નહીં થાય, મારી સેમ ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર થશે. ઓકે, પણ મારું લેવલ કેવું થઈ જશે? અપ થઈ જશે. ઓકે, કાં અપ થઈ જશે કાં સેમ રહેશે. ઓકે, ડન. આને શું કહેવાય? ટ્રાન્સફર. ઓકે, પછી એજ્યુકેશનલ એન્ડ પ્રોફેશનલ રીડિંગ મેથડ. પછી જે એજ્યુકેશનની બધી જે નવા મેગેઝિન્સ આવતા હોય. ઓકે, કે જેમાં ડે ટુ ડે બધી બિઝનેસ રિલેટેડ બધી ઇન્ફોર્મેશન એમાં મેન્શન કરેલી હોય. ડન. એને શું કહેવાય? એજ્યુકેશનલ રીડિંગ મેથડ. કે એજ્યુકેશન મેનેજર હોય. ઓકે, મેનેજરે એના એમ્પ્લોઈઝની એની નીચે ટીમ કામ કરે છે, બરાબર. એને એમ્પ્લોઈઝ પાસેથી મેનેજરે કામ કઢાવવાનું છે. તો મેનેજરને તો અમુક ઇન્ફોર્મેશનને અમુક નોલેજ હોવું જોઈએ ને, તો રહીને એ બધા એના એમ્પ્લોઈઝને શીખવાડે ને, બરાબર. તો આને શું કહેવાય? એજ્યુકેશનલ એન્ડ પ્રોફેશનલ રીડિંગ મેથડ. ડન. પછી આ સેકન્ડ છે એ ઓફ ધ જોબ મેથડ્સ. આ બધી અહીંયા આપણે ઓન ધ જોબ મેથડ્સ કમ્પ્લીટ થઈ ગઈ. ઓકે, કોની? તો કે મેનેજર્સ અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સની. આ જે બધી છે એ બધી છે ઓફ ધ જોબ મેથડ્સ. ડન. તો આ ઓફ ધ જોબ મેથડ્સમાં શું છે? તો ફર્સ્ટ ઇઝ સ્પેશિયલ ટ્રેનિંગ મેથડ. આ વોટ ઇઝ સ્પેશિયલ ટ્રેનિંગ મેથડ? સ્પેશિયલ ટ્રેનિંગ મેથડમાં એવું છે કે એ લોકોને પોતાની સ્પેશિયલાઇઝેશન પ્રમાણે ટ્રેનિંગ આપે. ઓકે, એ લોકોને જે ટાઈપની એની સ્પેશિયલાઇઝેશન હોય ને, HR, ફિનાન્સ, માર્કેટિંગ, એ ટાઈપની એ લોકોને કેવી આપે? ટ્રેનિંગ આપે. ઓકે, એને શું કહેવાય? તો કે સ્પેશિયલ ટ્રેનિંગ મેથડ. પછી સેકન્ડ ઇઝ ટ્રેનિંગ એઝ રિયાલિસ્ટિક સિચ્યુએશન અરાઇઝિસ. પછી એ લોકો ટ્રેનિંગ કઈ રીતે આપે કે ખરેખર કાંઈ એવી સિચ્યુએશન ઊભી થાય ને પછી એ લોકોને ટ્રેનિંગ આપે એ સિચ્યુએશનના બેઝિસ ઉપર કે ભાઈ ચલો હવે આ સિચ્યુએશન થઈ તો એમાંથી તમે કઈ રીતે સોલ્યુશન ગોતશો, બરાબર. તો એને શું કહેવાય? ટ્રેનિંગ એઝ રિયાલિસ્ટિક સિચ્યુએશન અરાઇઝિસ. તમે ટ્રેનિંગ એ રીતે આપો છો, જેવી સિચ્યુએશન ઊભી થાય છે સામે એવા ટાઈપની તમે શું આપો છો? ટ્રેનિંગ આપો છો. ડન. થર્ડ ઇઝ લેબોરેટરી ટ્રેનિંગ મેથડ. થર્ડ છે લેબોરેટરી ટ્રેનિંગ મેથડ, કે જેમાં એ લોકોને નવા ટાઈપના એક્સપેરિમેન્ટ્સ કરાય. લેબોરેટરીમાં આપણે કેમ સાયન્સમાં હતા ત્યારે સાયન્સમાં આપણે બધા ન્યૂ ટાઈપના એક્સપેરિમેન્ટ્સ ભણતા. આમાં સાયન્સના એક્સપેરિમેન્ટ નથી કરવાના. ઓકે, આમાં કંપનીમાં રહીને બીજા જે ટાઈપના એક્સપિરિયન્સ થતા હોય ને એને કેવું કહેવામાં આવ્યું છે કે એક્સપેરિમેન્ટ. ઓકે, કે તમને હવે લાઈફમાં કંઈક એક્સપિરિયન્સ થાય, બરાબર, તો તમે કોકને શીખવાડી શકો ને કે ભાઈ જો તું આમ નહીં ને આમ ન કરતી, મેં આ લાઈફમાં એક્સપિરિયન્સ કરી લીધો છે તો તું હવે આવી ભૂલ ન કરતી. જેમ આપણા પેરેન્ટ્સ છે, આપણા પેરેન્ટ્સ આપણને કહે કે ભાઈ અમે આ વસ્તુ એક્સપિરિયન્સ કરી લીધી છે એટલે તું હવે આ વસ્તુ પાછી ધ્યાન રાખજે, તું એકની એક વસ્તુ રિપીટ ના કરતી. ડન. એને શું કહેવાય? લેબોરેટરી ટ્રેનિંગ મેથડ. એટલે જેવું મેનેજરને જેવા ટાઈપના એક્સપિરિયન્સ થાય ને એવા ટાઈપથી એ લોકોને શું ખબર પડતી જાય કે ના અચ્છા હવે આ વસ્તુ આમ નહીં ને આપણે આમ કરાય. તમને એક્સપિરિયન્સ થાય છે ને એટલે તમે તમારી રીતે જ સમજી જાઓ. તો સેમ એવી રીતે આ જે ટ્રેનિંગ મેથડ છે ને એમાં જે મેનેજર્સ હોય ને અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સ હોય ને એ લોકોને કહી દે કે ભાઈ ઓકે અમે જે તમને ટ્રેનિંગ આપીએ છીએ, બરાબર, એ તમારા એક્સપિરિયન્સ ઉપર વધારે મેટર કરે છે. ઓકે. દેન ફોર્થ ઇઝ વેલ પ્લાન્ડ નોલેજ ઓબ્ટેનિંગ ટ્રેનિંગ મેથડ. પછી આમાં કોઈ નોલેજ છે એ સારું એવું ગેઇન કરેલું છે, બરાબર, તો કોઈ એવા એક્સપર્ટને બોલાવે, બરાબર, અને મેનેજર્સને એ લોકો સાથે વાતચીત કરવા માટે મૂકે અને એ વાતચીતમાંથી ખબર પડે. આને કહેવાય વેલ પ્લાન્ડ નોલેજ. ડન. ફિફ્થ ઇઝ ડિફરન્ટ સેક્શન મેનેજમેન્ટ સિસ્ટમ.
હવે આ એક મોટી કંપની હોય, ઓકે, એમાં કોઈ એક સેક્શન કે એક ડિપાર્ટમેન્ટ ન હોય, એમાં જુદા જુદા ટાઈપના ડિફરન્ટ સેક્શન્સ હોય, ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ હોય, ઓકે. તો એ ડિફરન્ટ સેક્શન વાઇઝ અને ડિપાર્ટમેન્ટ વાઇઝ જ્યારે આપણે મેનેજરને કોઈ પણ ટાઈપની ટ્રેનિંગ આપીએ છીએ, ઓકે, અને એ ઓફ ધ જોબ હોય, ઓકે. ઓફ ધ જોબ મેથડ્સનો મિનિંગ શું થાય તો કે કંપનીમાં રહીને નહીં પણ કંપનીની બહાર નીકળીને બધી ટ્રેનિંગના પ્રોગ્રામ્સ આપે છે, ઓકે. ડન. 6th ઇઝ સ્પેશિયલ મીટિંગ મેથડ. જે સ્પેશિયલ મીટિંગ મેથડ છે એમાં બી કાંઈ ખાસ નથી, બટ એમાં એવું કે બધા ડિપાર્ટમેન્ટના જે મેનેજર્સ હોય ને એ લોકોની મીટિંગ બોલાવે અને એ લોકો કોઈ પણ એક ટોપિક ઉપર નાનકડું એવું ડિસ્કશન કરે, ઓકે. એને કહેવાય સ્પેશિયલ મીટિંગ મેથડ. 7th ઇઝ કોન્ફરન્સ મેથડ ઓફ ટ્રેનિંગ. કોન્ફરન્સ મેથડ છે. કોન્ફરન્સ મેથડ એટલે આપણે ઓલરેડી મેં જે બીજા આગલા સેશન્સ અપલોડ કર્યા છે એમાં કોન્ફરન્સ મેથડ આવી જ ગઈ છે, ઓકે. સો ઇફ તમે લોકોએ હજી મારા આગલા સેશન્સ ચેક નથી કર્યા તો પ્લીઝ જઈને ચેક કરી લેજો, ઓકે. અને અહીંયા તમારું જે યુનિટ નંબર 1 છે એ કમ્પ્લીટ થાય છે. ડન. તો યોર યુનિટ 1 ઇઝ બિંગ કમ્પ્લીટેડ. હવે તમારું યુનિટ 1 અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે યુનિટ 2 જે છે એમાં તો હું બીકોમના જ તમારા સેશન્સ અપલોડ કરીશ, સો ડોન્ટ વરી. એમાં તમને હું કાંઈ Sem-1ના કે એના નહીં અપલોડ કરું, એમાં તો હું તમને Sem-6ના જ અપલોડ કરીશ, એટલે હવે તમને આ કન્ફ્યુઝન નહીં થાય, ઓકે ગર્લ્સ. ચલો, ટેક કેર ગર્લ્સ.